વાલા વિદ્યાર્થીઓ, દસ્તાવેજમાં સુધારો વધારો અને ગોઠવણી કરવી, ભાગ આઠ. હવે આપણે પસંદ કરેલા લખાણના અક્ષરો બદલવા એટલે કે ચેન્જ કેસ. ફોર્મેટ મેનુમાં ચેન્જ કેસ તમે સેન્ટેન્સ કેસ, લોઅર કેસ, અપર કેસ, કેપિટલ, એવરી વર્ડ, ટોગલ કેસ તમને અહીં આગળ સિમ્બોલ આપેલા જ છે, જોઈ શકો છો. તેની આપણે પ્રેક્ટિસ કરીએ. દસ્તાવેજમાં પસંદ કરેલા લખાણના અક્ષરો બદલવા અને ચેન્જ કેસ કરવું. હવે માહિતી સિલેક્ટ કરીએ આપણે. ફોર્મેટ ચેન્જ કેસ સેન્ટેન્સ કેસ. આપણે પહેલાં લોઅર કેસ કરીએ તો બધું બીજી એબીસીડીમાં આવી ગયું. ફોન્ટ મોટા કરું થોડા. ફોર્મેટ ચેન્જ કેસ અપર કેસ, તો બધા સિલેક્ટ કરેલું લખાણ પહેલે એબીસીડીમાં આવી ગયું. ચેન્જ કેસ લોઅર કેસ બીજી એબીસીડીમાં. ફોર્મેટ ચેન્જ કેસ માહિતી સિલેક્ટ કરેલી રાખવાની. કેપિટલાઇઝ એવરી વર્ડ, તો જો દરેક શબ્દનો પહેલો અક્ષર કેપિટલ થયો. હવે ટોગલ કેસમાં પહેલા શબ્દ સિવાય બધું કેપિટલ રહેશે, પહેલો શબ્દ બીજી એબીસીડીમાં આવશે. ફોર્મેટ ચેન્જ કેસ ટોગલ કેસ, બરાબર. ફોર્મેટ ચેન્જ કેસ આપણે સેન્ટેન્સ કેસ રાખવાનો. એટલે વર્ડમાં કે રાઇટરમાં તમે ફાઇલ બનાવો ત્યારે તમારે શરૂઆતમાં બધું જ બીજી એબીસીડીમાં લખો, વાંધો નહીં. પહેલી એબીસીડીમાં લખો, વાંધો નહીં. તમે ત્યારબાદ સિલેક્ટ કરીને માહિતીને પાંચ વિકલ્પોમાં ફેરવી શકો છો. કયા પાંચ વિકલ્પો છે ચેન્જ કેસમાં એ જોઈએ. તો પહેલું છે સેન્ટેન્સ કેસ, અપર કેસ, લોઅર કેસ, કેપિટલ વર્ડ અને ટોગલ કેસ. તો ચેન્જ કેસમાં તમે પાંચ પ્રકારે અક્ષર બદલી શકો છો. માહિતી સિલેક્ટ કરવી જરૂરી છે. સર્વ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.